રાણાવાવ તાલુકા પંચાયતમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી અને આજથી આ નવનિયુક્ત પ્રમુખ અને ઉપપ્રમુખે રાણાવાવ તાલુકા પંચાયતનું સુકાન સંભાળ્યું હતું. રાણાવાવ તાલુકા પંચાયત ભાજપે હસ્તગત કરી હતી. આજે તાલુકા પંચાયતના સભાખંડમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે યુવાન અને કાર્યશીલ નાનજીભાઈ મુરુભાઈ કરથિયા અને ઉપપ્રમુખ તરીકે શ્રીમતી વર્ષાબેન સામતભાઈ મોઢવાડિયા ચૂંટાઈ આવ્યા હતા. નવનિયુક્ત પ્રમુખ નાનજીભાઈ કરથિયા ને રાણાવાવ તાલુકાના વિકાસ માટે હર હંમેશા પ્રયત્નશીલ રહેવાનો કોલ આપ્યો હતો. આજરોજ રાણાવાવ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મારી પસંદગી થતાં મારા ભાજપાના ચૂંટાયેલા તમામ સભ્યોનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી બાપભાઈ બોકીરિયા, જિલ્લા ભાજપાના અમારા પ્રભારી ભરતભાઈ ગાજીપરા, જિલ્લા સંગઠનના પ્રમુખ અર્જણભાઈ ભૂતિયા, અમારા રાણાવાવ તાલુકાના પ્રભારી દુષ્યંતભાઈ મહેતા, પાર્ટીના વિવિધ સંગઠન ક્ષેત્રે અમારા કાર્યકર્તાઓ, હોદ્દેદારો, આજરોજ ભારતીય જનતા પાર્ટીએ મને જે વહીવટ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે, વહીવટકર્તા તરીકે ભરોસો જે મારી ઉપર મૂક્યો છે, જે બાબતે તાલુકાના તમામ વિસ્તારમાં થતા વિકાસના કામો વધુ વેગ આગળ ધપે તેવા પ્રયત્નો કરીને અમારી તમામ આખી ટીમ ભારતીય જનતા પાર્ટીની એક સાથે મળી અને વધારે વધારે રાણાવાવ તાલુકાનો વિકાસ થાય એ પ્રયત્ન કરતા રહેશું. સાથે સાથે હું ભારતીય જનતા પાર્ટીનો આભાર પણ વ્યક્ત કરું છું. સાથે સાથે વર્ષાબેન મોઢવાડિયાના ઉપપ્રમુખ તરીકે તમામ સભ્યોને સાથી રાખે અને વહીવટ રાણાવાવ તાલુકા પંચાયતના નવનિયુક્ત હોદ્દેદારોની ચૂંટણી સમયે ભાજપના અગ્રણીઓ તેમજ ગ્રામ્ય વિસ્તારના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શુભેચ્છાઓ પાઠવી હતી. સિદ્ધાર્થ બુદ્ધદેવનો રિપોર્ટ, S9 ન્યૂઝ, પોરબંદર.